आप जी राज्य गुजरात नंबर वन न्यूज चैनल जी 24 कलाक बपोर मोटा समाचार साथ हूँ छू आपनी साथ दीक्षिता। दाऊदना सागरित अब्दुल माजिद कट्टी तपास में घटस्फोट करो बे वक्त पाकिस्तान जी आवियों माजिदे खुलासो करो जूना पासपोर्ट थी पाकिस्तान गयो तो माजिद भारत में पाछू आवानुं कारण सामे आव्युं छे। नाम बदली सेटल थवा मांगतो हतो माजिद कट्टी 1996 में गुजरात में ब्लास्ट करवानो हतो माजिदनो प्लान। हाल अलग अलग दिशा में एटीएस की टीम तपास हाथ धरी रही है माजिदनी। माजिद कट्टी ने लईने एक मोटो खुलासो सामे आव्यो छे। तपास दरमियान आ मोटो घटस्फोट बे वक्त पाकिस्तान जई आव्यो छे माजिद कट्टी जूना पासपोर्ट थी पाकिस्तान गयो हतो माजिद भारत में पाछू आवानुं कारण पण सामे आव्युं छे। नाम बदली ने सेटल थवा मांगतो हतो माजिद कट्टी परंतु ते पहला तपास में मोटो खुलासो 1996 में गुजरात में ब्लास्ट करवानो माजिद नो प्लान हतो। उदय रंजन अमारी साथे फोनलाइन पर जोड़ाई गया छे। उदय तपास में खूब ज मोटो घटस्फोट सामे आव्यो छे अनेक शुं विगतो हाल दाऊद नो सागरित हतो अब्दुल माजिद कट्टी पाकिस्तान जई आव्यो होवानुं सामे आव्युं छे। जूना पासपोर्ट ना आधारे पाकिस्तान गयो हतो एवा प्रकारनी विगतो जे छे ए सामे आवी छे। अने हाल मां एटले के थोड़ा समय पहेला एटले के एकाद बे वर्ष पहेला पण एक फंक्शन मां त्यां गयो होवानुं पण सामे आव्युं छे। त्यारे एटीएसे अलग अलग दिशामां अत्यारे तपास शुरू करी दीधी छे। भारतमां पाछा आवानुं कारण जे छे એ સામે આવ્યો પોતાની નામ બદલી અને રહેવા માંગતો હતો કે ઓળખ જે છે પોતાની છુપાવવા માંગતો હતો તે જૂની ઓળખ હતી જેમાં એને ગુનાઓ આચરેલા હતા જેમાં એને અત્યારની હેરાફેરી કરેલી હતી જેમાં તેની ઉપર દાઉદનો સિક્કો લાગેલો હતો। આ તમામ નામ જે છે એ બદલી નાખવા માંગતો હતો અને માત્ર માત્ર નવા નામ સાથે ફરી વખત ભારતની અંદર વસવાટ કરવા માંગતો હતો પણ ગુજરાત એટીએસ ની નજરથી બચી ન શક્યો અને પોલીસની ગિરફ્તમાં આવી ગયો અને હજી પણ એની પૂછપરછ જે છે વધુ શરૂ રાખવામાં આવેલી છે। बिल्कुल आभार उदय समग्र विगत बदल। तो नाम बदली ने भारत में वसवाट करवा मांगतो हतो परंतु एटीएस की टीमे माजिद कट्टी ने झड़पी पाड्यो छे अनेक मोटा खुलासाओ सामे आव्या छे। हवे बात करीशुं वेक्सिन ने मंजूरी नी। आखरे देशवासियों ने ए समाचार मळी गया जेने लांबा समयथी राह जोवामां आवी रही हती। डीसीजीआई एटले के ड्रग्स कंट्रोल जनरल ऑफ इंडियाए भारत में बे रसीना इमरजेंसी उपयोग ने मंजूरी आपी दीधी छे। आ रसी छे सीरम इंस्टीट्यूटनी कोविशील्ड और भारत बायोटेकनी कोवेक्सिन। एक्सपर्ट कमिटी की भलामण बाद डीसीजीआईए आ निर्णय लीधो छे जेने आज आधिकारिक रीते जाहेरात करवामां आवी छे। साथ ज डीसीजीआई तरफथी रसी सुरक्षित होवानी खातरी पण देशवासियों ने आपी छे। रसी ने मंजूरी मळता ज आखा देश में जाने के नवा उत्साह संचार थई गयो छे। खुद प्रधानमंत्री मोदी ट्वीट करीने देशवासियों ने बधामणा आपी अने साथे वैज्ञानिकों ने अभिनंदन आप्या छे। सीरमना सीईओ अदार पूनावालाए पण कह्युं के आखरे अमारी मेहनत रंग लावी छे। विश्व आरोग्य संस्थाए भारतना आ निर्णय ने स्वागत कर्युं छे। The CDSCO has decided to accept the recommendations of the expert committee and accordingly vaccines of Messrs Serum and Bharat Biotech are being approved for restricted use in emergency situation and permission is being granted to Messrs Cadila Healthcare for conduct of phase 3 clinical trial in India. 2020 માં આપણે જોયું કોરોનાને લીધે આપણી લાઈફ સતત ડિસ્ટર્બ થઈ રહી હતી। નાનામાં નાનું માણસ બી ખૂબ જ હેરાન થઈ રહ્યું હતું। આવો સમય આપણે પહેલા ક્યારેય નહોતો જોયો બટ 2021 શરૂઆતમાં જ્યારે વેક્સિનેશનની ખબર પડી થેન્ક્સ ટુ નરેન્દ્રભાઈ મોદી અને આ બધું એક તાત્કાલિક પગલે લેવાની જરૂર છે। જે કંપનીઓ આ રીતે ચાલે છે સ્વદેશી જે વેક્સિનેશન કંપની ચલાવે છે એને ધન્યવાદ કે આજે ભારતમાં પણ આપણે આ રીતે આગળ વધી રહ્યા છીએ તો એ ખૂબ ખૂબ સારું પગલું છે। તે હજી એટલું બેદરકાર રહેવાની જરૂર નથી। આપણે પણ ધ્યાન રાખવાનું છે માસ્ક સોશિયલ ડિસ્ટન્સિંગ વગેરે હાથ ધોવાના એ પગલાં તો આપણે જારી જ રાખવાના છે અને વેક્સિનેશનને લેવાની છે। બે વેક્સિન બે સ્વદેશી કંપનીએ જ્યારે વેક્સિન બનાવી લીધી છે
અને લોકો સુધી છેવાડાના માનવી સુધી પહોંચે એ માટેનું ભારત સરકાર દ્વારા તબક્કાવાર આયોજન થયું છે। કહું તો આ વોર્ડ નંબર 10 નો વિસ્તારમાં ઘેર ઘેર સર્વે થઈ ગયો છે અને સિનિયર સિટીઝનો ને પહેલા વેક્સિન મળે એ માટેનો એક સર્વે પણ આખા વોર્ડમાં થઈ ચૂક્યો છે અને નજીકના દિવસોમાં સ્વદેશી વેક્સિન નાગરિકોને મળે એવું આયોજન થઈ ચૂક્યું છે જે ખરેખર સારા સમાચાર છે। વેક્સિન આખી ટ્રાયલ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે, પહેલા કયા લેવલના કઈ રીતે આપવાના અને બહુ મોટી વાત છે, સ્વનિર્ભર આત્મનિર્ભર ભારતની પોતાની દેશની કંપનીની વેક્સિન મળવા જઈ રહી છે, ખૂબ મોટા આનંદની વાત છે। વેક્સિન આવી ગયા પછી દવાઈ બી ઓર કડાઈ બી નરેન્દ્ર મોદી સાહેબના જે સૂત્રને પણ આપણે સાર્થક રાખવું જોઈએ। હજી અમુક સમય સુધી ડિસ્ટન્સ છે, માસ્ક છે, એ બધું આપણે રાખવું પડશે અને ત્યાર પછી આપણે જે વેક્સિન આપ્યા પછી કેટલો ટાઈમ ઓલું છે એના માટેની વાત છે। 2 ગજ કી દૂરી ઓર માસ્ક બી જરૂરી, એ અમે પણ કરશું અને બીજાને પણ કરાવરાવવાના માટેના પ્રયત્નો કરશું અને બધાને કહેશું। કોરોનાને મહાત આપવા આખરે ભારત સરકાર દ્વારા 2 વેક્સિનને એક સાથે જ ઇમરજન્સી યુઝ માટે અપ્રુવલ આપી દેવામાં આવી છે। આ વિશે વધુ વાતચીત કરવા માટે પેથોલોજીસ્ટ ડૉક્ટર મુકેશ મહેશ્વરી આપણી સાથે ઉપસ્થિત છે, તેમનાથી વાત કરીશું। સર, કેટલી ખુશીના સમાચાર, કારણ કે કોરોનાને જો મહાત આપ્યું હોય તો વેક્સિનેશન જ એકમાત્ર ઉપાય છે। બહુ જ ઉત્તમ સમાચાર છે અને ખૂબ રાહતના સમાચાર છે, કારણ કે તમે કહ્યું એ પ્રમાણે કોરોનાને માત આપવા માટે વેક્સિન એક જ ઉપાય છે, હર્ડ ઇમ્યુનિટી પહોંચવા માટે પણ એક જ ઉપાય વેક્સિન છે, એટલે ખૂબ ઉત્તમ સમાચાર છે અને એક સાથે 2 વેક્સિનના આવવાથી હવે અવેબિલિટી બી ખૂબ ઝડપથી થશે અને મારા માનવા પ્રમાણે જે પહેલાં 3 કરોડ ફ્રન્ટલાઇન વર્કર્સ છે, ડૉક્ટર્સ છે, પત્રકારો છે, પોલીસમેન છે, મ્યુનિસિપલ કર્મચારીઓ છે, એ બધાને લગભગ 2 મહિનામાં આપણે પહોંચી વળીશું અને આપણી કોરોનાની જે બાકીની જે વેક્સિન છે એના માટે અભિયાન ચાલુ થાય ત્યાં સુધીમાં આ બધા વર્કર્સ તૈયાર થઈ જશે। સર, લગભગ વેક્સિનને 3 વર્ષ થાય છે તૈયાર થતાં, પરંતુ કોરોના મહામારી એવી છે કે તેનાથી બચવા વેક્સિન એકમાત્ર ઉપાય છે, એવામાં 10 મહિનાના ટ્રાયલમાં અત્યારે અમદાવાદમાં પણ કોવેક્સિનના ટ્રાયલ ચાલી રહ્યા છે, કોઈ આડઅસર નથી, પરંતુ લોકોના મનમાં એક ક્યાંક ને ક્યાંક ડર છે કે વેક્સિન લીધા બાદ કંઈક અલગ પ્રકારથી તકલીફો થઈ શકે છે, શું કહેશો એ સંદર્ભમાં? લોકોનો વિશ્વાસ કેવી રીતે કેળવી શકાશે આ વેક્સિન માટે? અતુલભાઈ, એવું છે કે ખૂબ બધી ગેરસમજો પ્રવર્તી રહી છે, એના માટે હું તમારા માધ્યમથી ગુજરાતની પ્રજાને એક સંદેશ આપવા માગું છું કે એવી કોઈ ગેરસમજમાં આવશો નહીં, કોઈ જાતની અફવાઓમાં ધ્યાન દોરશો નહીં। વેક્સિનના 3 ટ્રાયલમાં સેફ્ટીનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવ્યું છે। ઘણા લોકો એવું કહે છે કે એનાથી પ્રેગ્નન્સી નહીં થાય, કોઈ લોકો કહે છે ઇમ્પોર્ટન્સી આવી જશે, કોઈ કહે છે કે આમાં સુવરની ચરબી વપરાય છે, કોઈ કહે છે કે આમાં ફિટસનું હોટેલ, એ બધા જ અફવાઓ છે બધી। વેક્સિન સંપૂર્ણ રીતે સેફ છે અને વેક્સિન દરેક માણસનો જ્યારે બી ટર્ન આવે ત્યારે લઈ લો, કારણ કે વેક્સિન જ તમને બચાવશે, તમારા સગાવાલાને બચાવશે અને તમારા સમાજને બચાવશે। સાહેબ, નવો સ્ટ્રેન યુકેથી જે પ્રવાસીઓ અમદાવાદમાં આવ્યા હતા તેમાંથી લગભગ 4ના રિપોર્ટ પુણેની અંદરથી આવ્યા, નવો સ્ટ્રેન જોવા મળ્યો, હજી 15ના રિપોર્ટ બાકી છે, શક્ય છે કે વધારે કેટલાક કેસીસ સામે આવી શકે છે, પરંતુ જો નવો સ્ટ્રેન પણ અમદાવાદમાં વધારે સંખ્યામાં જોવા મળે તો શું આ વેક્સિનની સામે કારગર નીવડી શકે છે? બિલકુલ, આ સ્ટ્રેન સામે અને આવનારી ઘણી બધી સ્ટ્રેન સામે વેક્સિન કારગર નીવડશે, કારણ કે સ્પાઇક પ્રોટીન પર 200 સાઇટ એવી છે કે જ્યાં વેક્સિનની બનેલી એન્ટીબોડી અસર કરતી હોય છે। હવે આ 2 સ્પાઇક પ્રોટીન પર 2 સાઇટ આપણે અત્યારે ગાયબ થઈ છે, કદાચ બીજી 2-4 સાઇટ પણ ગાયબ થાય તો કોઈ ફરક નથી પડતો, કારણ કે 200 સાઇટ છે જેના પર વેક્સિન અસર કરવાની છે, એટલે તમામ જાતના મ્યુટેશનને પહોંચી વળે એ રીતે વેક્સિન બનાવવામાં આવી છે। કદાચ આનાથી મેજર મ્યુટેશન કોઈ આવે તો પણ વેક્સિનને ટ્વિક કરીને બદલવામાં 15-20 દિવસનો જ ગાળો જોઈશે અને વેક્સિન તરત બદલાઈ જશે, એટલે કોઈ રીતે વેક્સિન નવા સ્ટ્રેનથી પ્રોટેક્શન નહીં આપે એ પણ ખોટી માન્યતા છે, વેક્સિન 100% અસર કરશે। સર, વેક્સિન જે છે એની અપ્રુવલ કહી શકાય કે વર્ષ 2021 માટે એક નવી આશાઓ સાથે આપણી સામે આવી રહી છે, શું લાગી રહ્યું છે હજુ કેટલો સમય, કારણ કે માસ્ક અત્યારે તો લાગી રહ્યું છે કે વેક્સિનેશનની પ્રક્રિયા પૂરી થાય ત્યાં સુધી એન્ટીબોડી ડેવલપ થાય, માસ્ક જરૂરથી પહેરવું પડશે, પરંતુ હજુ પણ કેટલો સમય લાગી શકે છે આ જ રીતે જીવન જીવવા માટે? અમારા માનવા પ્રમાણે જુલાઈ સુધીમાં 30 કરોડ લોકોનું વેક્સિનેશન થઈ જશે અને વેક્સિન લીધા પછી પણ 1 મહિના જેવું છે ને તમને એન્ટીબોડી આવતા લાગે છે, 2 બંને ડોઝ પત્યા પછી લગભગ 3-1 અઠવાડિયા, એટલે આપણે સોશિયલ ડિસ્ટન્સિંગ, માસ્ક અને સેનિટાઇઝેશનનું પાલન બીજા લોકો માટે કરવું પડશે, કારણ કે તમને વેક્સિન મળી જશે તો તમે તો સેફ થઈ ગયા પણ તમારા થકી ઇન્ફેક્શન ના ફેલાય એના માટે તમારે આ વસ્તુનું પાલન કરવું પડશે અને હું એવું માનું છું કે દિવાળી સુધીમાં આ બધું રાબેતા મુજબ થઈ જશે અને આપણે કદાચ ફરીથી નવા આશા અને નવા ઉત્સાહ સાથે ફરી જિંદગી નોર્મલ થઈ જશે। તો વેક્સિનને લઈને કેટલીક જે અફવાઓનો દોર ચાલી રહ્યો છે તેની સામે ન દોરવાની સીધી રીતે તજજ્ઞો દ્વારા એક અપીલ કરવામાં આવી રહી છે અને વેક્સિનેશનની જે પ્રક્રિયા ચાલુ થાય ત્યારે જેનો પણ તેની અંદર ભાગ આવે તો વેક્સિન લેવાની જે તજજ્ઞો છે તેઓ પણ અપીલ કરી રહ્યા છે, સાથે જ વેક્સિનની આડઅસર ન હોવાનું DGCI દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે, એટલે આગામી દિવસમાં એટલે ટૂંક જ સમયમાં વેક્સિનેશનની પ્રક્રિયા શરૂ થશે, ત્યારબાદ કહી શકાય કે જૂન જુલાઈ બાદ જે રીતે કોરોનાને મહાત આપવા વેક્સિનેશન જ એક માર્ગ ઉપાય બચ્યો છે ત્યારે જૂન જુલાઈ બાદ કેસોની સંખ્યામાં હજુ પણ મોટો ઘટાડો નોંધાઈ શકવાની
શક્યતાઓ પણ તજજ્ઞો જોઈ રહ્યા છે. કેમેરામેન અમિત મકવાણા સાથે અતુલ તિવારી, ઝી મીડિયા, અમદાવાદ. કોરોના વેક્સિન અંગે ડીસીજીઆઈના નિર્દેશકે કહ્યું કે કેડિલા હેલ્થકેરને ઝાયકોવ ડી વેક્સિન ડીએનએ પ્લેટફોર્મના આધારે બનાવાય છે. આ વેક્સિન આ બે ક્લિનિકલ ટ્રાયલમાં થઈ ચૂક્યા છે અને ત્રીજા ફેઝમાં ટ્રાયલ માટે મંજૂરી આપવામાં આવી છે. ઇન્ટરિમ ડેટા મુજબ આ વેક્સિન 3 ડોઝ સાથે સુરક્ષિત અને ઇમ્યુનોલોજિક છે. The Cadila Healthcare Limited has developed a novel coronavirus 2019 nCoV vaccine using DNA platform. The firm initiated phase 1/phase 2 clinical trial in India in more than 1,000 participants, which is ongoing. The interim data suggest that the vaccine is safe and immunogenic with 3 doses. નવી શિક્ષણ નીતિ માટે રાજકોટમાં શિક્ષણવિદોએ આપ્યા છે સૂચનો. શિક્ષણ મંત્રી સાથે બેઠક યોજી 84 જેટલા સૂચનો આપવામાં આવ્યા. 70 જેટલા શિક્ષણવિદો સાથે શિક્ષણ મંત્રીએ યોજી હતી બેઠક. મીડિયમ પ્રથા દૂર કરવા શિક્ષણવિદોએ આપ્યું છે સૂચન. કોલેજો સુધી સ્પોર્ટ્સ અને ડિફેન્સ એજ્યુકેશન ફરજિયાત કરવાનું સૂચન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓ વિચાર અભિવ્યક્ત કરી શકે તેવું પેપર તૈયાર કરવાની માંગ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ, ઉપકુલપતિ, સિન્ડિકેટ સભ્યો, ડીન, સરકારી અને ગ્રાન્ટેડ કોલેજના પ્રિન્સિપાલ બેઠકમાં હાજર રહ્યા હતા. જે રાષ્ટ્રીય શિક્ષણ નીતિની આખી ચર્ચા દેશભરમાં ચાલે છે અને લાખો લોકો સાથે ચર્ચા કરી, લાખો લોકોના સજેશન મગાવી અને આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આપણે તૈયાર કરવા જઈ રહ્યા છીએ, એના બાબતનું માર્ગદર્શન આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમાએ બધાને આપ્યું છે. અને જે કાંઈ કોઈના પ્રશ્નો હોય કે આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિનું અમલીકરણ આપણે સહેલાઈથી કેવી રીતે કરી શકીએ, એના માટેના સૂચનો પણ બધાએ આપ્યા છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની 4th તબક્કાની પરીક્ષા જાહેર થઈ છે. આગામી 11 જાન્યુઆરીથી શરૂ થશે આ પરીક્ષા. 120 કેન્દ્ર પર 38,380 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. બીકોમ, બીબીએ, બીસીએ અને બીએસસી આઈટીના વિદ્યાર્થીઓ આપશે પરીક્ષા. બીસીએ સેમિસ્ટર 3ની પરીક્ષા બપોરે 3 વાગે શરૂ થશે. અન્ય કોર્સની પરીક્ષા સવારે 10 વાગ્યાથી શરૂ થશે. તો આઈઆઈએમમાં પ્રવેશ માટે લેવાયેલી કેટ 2020ની પરીક્ષાના પરિણામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં અમદાવાદના વિદ્યાર્થીઓએ બાજી મારી છે. કેટના પરિણામમાં અમદાવાદના પ્રસાદ દોશીએ 99.97% રેન્ક મેળવ્યો છે, જ્યારે અમદાવાદના વિશાલ બદલાણીએ 99.44% સાથે તેઓ આગળ વધ્યા છે. જોકે પુલકિત પાંડે વર્બલ સેક્શન્સમાં 99.99% રેક મેળવ્યો છે. ભાગ્યે જ વર્બલ સેક્શનમાં ગુજરાતીઓનું નામ જોવા મળે છે, પરંતુ પુલકિત પાંડે વર્બલ સેક્શનમાં સારા માર્ક્સ મેળવીને ગુજરાતનું નામ રોશન કર્યું છે. 29 નવેમ્બરે આઈઆઈએમ ઇન્દોર દ્વારા કેટની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં સમગ્ર દેશમાંથી 1,90,000 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી. सबसे ज़्यादा इम्पॉर्टेंट मेरे हिसाब से वो स्टेप था, ये एनालाइज करना कि मैं खुद गलती कहाँ कर रहा हूँ, और जब तक वो नहीं होगा तब तक कुछ नहीं हो सकता. और उसमें सबसे ज़्यादा इम्पॉर्टेंट होता है टीचर्स का सपोर्ट. जब तक आपके जो टीचर्स हैं, जो कोचिंग है, जब तक वो आपको एक मेंटर जब तक आपको सपोर्ट नहीं करेंगे तब तक शायद आप कुछ अचीव नहीं कर सकते. और अभी जब इतना पूरा सफ़र पूरा हो चुका है, जब इतनी मेहनत पूरी हो गई, तो ऑब्वियसली बहुत अच्छा लगता है कि मेहनत थी 1.5 साल की और वो फाइनली रंग लाई है. અડધેથી વધારે સમય ખાલી વર્બલ ની પ્રિપેરેશનમાં આપ્યો. દર અઠવાડિયે કોઈ પણ એક બુક વાંચવી, તેથી મારી રીડિંગ સ્પીડ પણ વધી અને છેલ્લે મને 98.5% આવ્યા કેટમાં. હવે હું ઈચ્છું છું કે કોઈ એક સારી આઈઆઈએમ જેમ કે અમદાવાદ, બેંગલુરુ, કલકત્તા અથવા તો કોઈ સારી બી સ્કૂલ જેમ કે એસપી જૈન અથવા એફએમએસ, તેમાં એકમાં એડમિશન લઈને હું મારી એમબીએની ડિગ્રી મેળવવા ઈચ્છું છું. મેને કેટ 2020 મેં 99.44% સ્કોર કિયા હૈ.
कैट 2020 को प्रिपेयर करने के लिए मैंने IMS अहमदाबाद में एनरोल किया था। स्टार्टिंग में मैंने क्वांटिटेटिव एप्टीट्यूड के सारे बेसिक्स को क्लियर किया और उसके बाद वर्बल के लिए मैंने रेगुलर RC प्रैक्टिस और बुक रीडिंग को स्टार्ट रखा था। DILR में मैं रेगुलर डिफरेंट तरह के सेट्स को सॉल्व करता था। स्टार्टिंग में मैंने वीकली एक मॉक देना स्टार्ट किया और धीरे धीरे मॉक्स की फ्रीक्वेंसी को बढ़ाता गया। मैं जब भी मॉक देता था उसमें से अपनी वीकनेस एनालिसिस करके नेक्स्ट मॉक में उसे अप्लाई करता था। સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે। ક્યાંક જાહેરમાં ચપ્પુની અણીએ લૂંટ થાય છે તો ક્યાંક સામાજિક તત્વો આતંક મચાવે છે અને ક્યાંક કોરોનાના નિયમોના ધજાગરા ઉડાવી જાહેરમાં જન્મદિવસની ઉજવણી થાય છે। વેડ રોડ વિસ્તારમાં પ્રસંગ જ્વેલર્સ માલિકને ચપ્પુના ઘા ઝીકીને બે લૂંટારૂઓ લૂંટને અંજામ આપે છે। જ્યારે ડિંડોલી વિસ્તારમાં અસામાજિક તત્વો દુકાનમાં તોડફોડ કરતા ઘટના CCTVમાં કેદ થઈ અને સચિન GIDC વિસ્તારમાં કોરોનાના નિયમના ધજાગરા ઉડાવી ઉજવણી કરવામાં આવી। તલવારથી કેક કાપી મોટી સંખ્યામાં ભીડ એકઠી કરી જન્મદિવસની ઉજવણી કરી। આ ત્રણ ઘટનાઓથી પોલીસની કામગીરી સામે સવાલો ઉભા થઈ રહ્યા છે। સુરતમાં પોલીસ કાયદાનું પાલન કરાવવામાં નિષ્ફળ રહી છે જેથી લૂંટારૂઓ અને અસામાજિક તત્વોનો આતંક વધ્યો છે। વડોદરામાં પોલીસ કોન્સ્ટેબલ દારૂની હેરાફેરી કરતા ઝડપાયો છે। વાઘોડિયા પોલીસ મથકની હદમાં આ ઘટના બની છે। કવરા પાસે નર્મદા માનોર કેનાલ પાસે દારૂની પેટીઓ ભરેલી પિકઅપ ઝડપાઈ। વાડુ પોલીસ મથકમાં ફરજ બજાવતો પોલીસ કોન્સ્ટેબલ વિદેશી દારૂની ખેપ મારતા ઝડપાયો છે। 40 પેટી દારૂ સાથે કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી। ઘટનાને પગલે DYSP તપાસ કરવા માટે પહોંચ્યા છે। અત્યાર સુધી બુટલેગરો દારૂની હેરાફેરી કરતા હતા, પરંતુ અત્યારે તો પોલીસ કોન્સ્ટેબલ વિદેશી દારૂની ખેપ મારતા ઝડપાયો છે। 40 પેટી દારૂ સાથે કોન્સ્ટેબલની ધરપકડ કરવામાં આવી છે। ઘટનાને પગલે DYSP તપાસ કરવા માટે પહોંચ્યા છે। ચિરાગ અમારા સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે। ચિરાગ, પોલીસ જ ખુદ દારૂની હેરાફેરી કરતા શખ્સ ઝડપાયો છે, હાલ શું કાર્યવાહી થઈ રહી છે તેમના વિરુદ્ધ? બિલકુલ દીક્ષિતા, આજે કેસ બન્યો છે। આજે પોલીસ સામે પ્રોહિબિશનનો કેસ કર્યો છે, કારણ કે વાઘોડિયા પોલીસ સ્ટેશન ની હદમાં તવરા ગામ પાસે નર્મદા માઇનોર કેનાલ આવેલી છે, ત્યાં પિકઅપ ભરેલી જે દારૂ પિકઅપ ભરેલી ગાડી હતી અને વાઘોડિયા પોલીસના માણસોને બાતમી મળી હતી કે એક પિકઅપ વાન દારૂને સાથે જનાર છે, જેને લઈને ત્યાં પકડી પાડવામાં આવી છે। સાથે જ એમાં તપાસ કરતા સાબર પોલીસ કોન્સ્ટેબલ જ આવ્યો છે અને વડુ પોલીસ સ્ટેશન પાદરા જે આવેલું છે તેનો જે પોલીસ કોન્સ્ટેબલ છે અશ્વિન રાઠવા નામનો પોલીસ કોન્સ્ટેબલ જ ઝડપાયો છે, જેને લઈને DYSP કક્ષાના જે લોક અધિકારીઓ છે ત્યાં વાઘોડિયા પોલીસ સ્ટેશન આવ્યું છે અને હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। બિલકુલ આભાર ચિરાગ સમગ્ર વિગત બદલ। તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। ઝારખંડમાં નક્સલી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા આરોપી સુરતના કોસંબામાંથી ઝડપાયો છે। ઝારખંડ પોલીસ 3 દિવસથી કોસંબામાં રહીને કોસંબા પોલીસ સાથે મળીને આરોપીને ઝડપી પાડ્યો। આરોપી ગુડ્ડુસિંહ સામે અનેક કેસ નોંધાયા છે। લાંબા સમયથી કોસંબામાં રહેતો હતો। કોસંબા વિસ્તારમાં આવેલા ફેડરિલ પાર્કમાં આવેલી કંપનીમાં 3 વર્ષથી મશીન મેકેનિક તરીકે કામ કરતો હતો। ઝારખંડમાં નક્સલી પ્રવૃત્તિ સાથે સંકળાયેલો ગુડ્ડુસિંહ કોસંબા પોલીસ સ્ટેશનની હદમાંથી મળી આવ્યો છે। ઝારખંડ પોલીસને બાતમી મળી હતી કે જે નક્સલી છે તે કોસંબા સુરતના કોસંબા વિસ્તારમાં છે અને જે કોસંબા પોલીસને સાથે રાખીને જે ઝારખંડ પોલીસે જે કોસંબા પોલીસની સાથે રાખીને એક સંયુક્ત ઓપરેશન કર્યું હતું અને કોસંબા નજીક આવેલી ફેડરલ પાર્ક છે ત્યાં આગળ મશીન મેકેનિકલ તરીકે કામ કરતો હતો અને છેલ્લા 3 વર્ષથી આ વિસ્તારમાં હતો અને હાલ કોસંબા પોલીસની મદદથી જે નક્સલી છે તેને ઝડપી પાડવામાં આવ્યો છે। હાલ તો વધુ ઝારખંડ પોલીસ તપાસ કરી રહી છે, પરંતુ જે નક્સલી છે તે છેલ્લા આ વિસ્તારમાં હતો, 3 વર્ષથી રહેતો હતો અને નક્સલી પકડાવવાના કારણે હાલ તો આ વિસ્તારની અંદર ચકચાર મચી ગઈ છે। કિરણસિંહ ગોહિલ, જી મીડિયા, સુરત। શિયાળામાં લીલા શાકભાજી ખાવાના શોખીનો માટે સારા સમાચાર સામે આવ્યા છે। શિયાળામાં શાકભાજીની આવકમાં વધારો થયો છે, જેથી માર્કેટમાં લીલા શાકભાજીના ભાવમાં ધરખમ ઘટાડો નોંધાયો છે। હાલ લીલા શાકભાજીના 20-50 રૂપિયા સુધી ભાવ જોવા મળી રહ્યા છે। બજારમાં મેથીની ભાજી, પાલક, તુવેર, લીલા વટાણા, લીલું લસણ આદુની આવક થઈ રહી છે, જેથી ભાવમાં પણ ઘટાડો થયો છે। શાકભાજીના ભાવ ઘટતા ગૃહિણીઓને મોટી રાહત થઈ છે, સાથે લીલા શાકભાજીની ડિમાન્ડ પણ વધી છે। ગુજરાતમાં
દરેક શાકભાજી શિયાળામાં તમને મળતા હોય છે, એટલા માટે જ ઊંધિયું ખાવાનું પસંદ કરતા હોય છે, કારણ કે બધા મિશ્રણ હોય છે શાકભાજીનું. લીલોતરી શાકભાજી શિયાળાની મોસમમાં જ લોકોને મળતું હોય છે, અને જે લીલોતરી શાકભાજી ખાવાના રસિયાઓ છે તેમના માટે ખૂબ સારા સમાચાર છે, કારણ કે શાકભાજીના ભાવ ખૂબ જ ઉતરી ગયા છે. અંદાજે 20-50 રૂપિયા કિલોની અંદર તમામ શાકભાજી આવી જાય છે. જે શાકભાજીના ભાવ 70-80 રૂપિયા હતા, અત્યારે હાલ 20-50 રૂપિયાની અંદર એવરેજ શાકભાજી ચાલી રહ્યું છે. ખાસ કરીને ગાજર હોય, દૂધી હોય, લીલા વટાણા હોય, તમામ શાકભાજી 20 રૂપિયાથી કિલો શરૂ થાય છે, એટલે ખૂબ સારા સમાચાર છે. શાકભાજીના ભાવ બી ઉતર્યા છે, સાથે જ બટાકા, ડુંગળી અને લીલા લસણ, સૂકા લસણના ભાવ પણ ઉતર્યા છે. તેટલે તેને લઈ અને ખાસ કરી અને જે શાકભાજી ખાનારા લોકો છે, શોખીન લોકો છે, તે લોકો માટે ખૂબ સારા સમાચાર છે. જે વેપારી છે તેમની સાથે વાત કરીએ, શું પરિસ્થિતિ છે, કેટલા ભાવ ઉતર્યા છે, શું નામ છે આપનું? મારું નામ ઉસ્માન મેમન છે. ખાસ કરીને જો વાત કરીએ તો શાકભાજીના ભાવમાં કેટલો ઉતારો થયો છે, અત્યારે હાલ શું ભાવ છે શાકભાજીમાં? પાછલા જ્યારે લોકડાઉન પછીના ભાવમાં લગભગ અડધોથી અડધ ભાવ ઉતરી ચૂક્યા છે. બધા શાકભાજીઓ 20 રૂપિયાથી લઈને 50 રૂપિયા સુધીના અંદરમાં મળી રહે છે. શિયાળામાં લીલોતરી શાકભાજીનો ઉપાડ વધારે હોય છે, અત્યારે તમારા ત્યાં કયા શાકભાજી સૌથી વધારે ડિમાન્ડ? અમારા ત્યાં હમણાં જેમ કે શાકભાજી ખાવાના જે લોકો છે શોખીન, એમના માટે હમણાં સિઝન છે શાકભાજીની, અને હમણાં તમામ પ્રકારના શાકભાજી માર્કેટમાં અવેલેબલ છે. ખાસ કરીને ભાજી હોય અથવા વટાણા છે, તુવેર છે, લીલા શાકભાજી વધારે વપરાતા હોય છે, તો કયા શાકભાજી અત્યારે સૌથી વધારે લોકો ખરીદી રહ્યા? હમણાં કોરોનાના હિસાબે વધારે ઉપાડ છે આદુનો, જેમ કે તમે જોઈ શકો છો ઉકાળામાં આદુનો વપરાશ વધારે હોય છે, અને એનર્જી માટે જેમ કે પાલક છે, મેથી છે, લીલા વટાણા છે, તેનો ઉપાડ વધારે છે. આ બધાનો ભાવ અત્યારે કેટલો હશે અંદાજે? પાલક, મેથી અને લીલા જેટલા પણ શાકભાજી છે જેમાં આવી જાય છે, તાંદલીઓ આવી જાય છે, સુવો આવી જાય છે, લીલી ડુંગળી આવી જાય છે, એ બધા લીલા ભાજી છે, એનો ભાવ 20 રૂપિયે છે. આદુ 30 રૂપિયેથી 40 રૂપિયે છે, અને બીજા જેમ કે ભીંડા છે, ગવાર છે, 40 રૂપિયે કિલો છે. દૂધી 10-15 રૂપિયે કિલો છે. ગિલોળા 30-40 રૂપિયે કિલો છે. એટલે બધું શાકભાજી સસ્તું જ છે હમણાં. બીજી તરફ શાકભાજીના ભાવ વધવાના કોઈ શક્યતા લાગે છે ટૂંક સમયમાં? ના, હમણાં લગભગ બીજા મહિના સુધી શાકભાજીના લગભગ કોઈ ભાવ વધશે નહીં. તો જોયું કે શિયાળામાં જો તમે લીલા શાકભાજી ખાવાના શોખીન છો તો તમારા માટે ખૂબ જ સસ્તા છે આ શાકભાજી. અંદાજે 20-50 રૂપિયે કિલો શાકભાજી મળી રહ્યા છે, અને તમામ શાકભાજી જે પણ હોય સસ્તા છે, અને ખાસ કરી અને અત્યારે હાલ તમામ પ્રકારની ભાજી અને આદુનો જે ડિમાન્ડ છે લોકોમાં વધારે છે, લોકો વધારે ખરીદી રહ્યા છે, ઠંડી વધી રહી છે, એમ અવનવી ભાજીના સૂપ બનાવી રહ્યા છે લોકો, તેના કારણે તેની ડિમાન્ડ વધારે છે, અને તેના ભાવ પણ 20 રૂપિયા છે. હજુ પણ ફેબ્રુઆરી મહિના સુધી આ ભાવ વધારો નહીં થાય તેવું વેપારીઓ કહી રહ્યા છે. કેમેરામેન શૈલેષ સાથે આશકાજાની ઝીબડી અમદાવાદ. સુરતમાં પોલીસ કર્મીની સરાહનીય કામગીરી સામે આવી છે. પોલીસ જવાનની સતર્કતાથી એક મહિલાનો જીવ બચ્યો છે. અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટાંક બિલ્ડિંગમાં એક મહિલા આપઘાત કર્યાની માહિતી મળી હતી. મહિલાની દીકરીએ ફોન કરી કંટ્રોલ રૂમમાં આપઘાતની જાણ કરી હતી. આ મેસેજ PCR 1 નંબર 33ને આપવામાં આવ્યો હતો, જેથી PCR નંબર 33ના ઇન્ચાર્જ પોલીસ કોન્સ્ટેબલ દિલીપસિંહ ધનસિંહ અને SRPના જવાન તાત્કાલિક એક્શન લીધા, અને માત્ર 6 મિનિટમાં મહિલાના ઘરે પહોંચ્યા હતા, જ્યાં દરવાજો તોડી પોલીસકર્મીએ મહિલાનો જીવ બચાવ્યો હતો. પોલીસકર્મી ઘરની અંદર પ્રવેશ્યા ત્યારે મહિલા આપઘાત કરી રહી હતી, જેથી પોલીસકર્મીએ પોતાના ખભા પર મહિલાના પગ મૂકી તેનો જીવ બચાવ્યો હતો. અમને 20:05 કોલ મળેલો અને 20:11 અમે ત્યાં પહોંચી ગયા. ત્યાં જોયું તો ટોળા હતા લોકોના, પછી અમે ગયા અને જોયું બારી ખુલ્લી હતી એમ, અને અંદરથી દરવાજો બંધ હતો. તો મેં જોયું, મેં બૂમી પડી, બેન ખોલો, અને આપણે પલંગ પર એક સ્ટૂલ મૂકીને એની ઉપર ચડી ગયા, અને પંખો હતો તે પંખાની ઉપર દુપટ્ટો નાખી દીધો અને ગળો ફાંસો ખાવાની એમ. અને તે ટાઈમમાં એની પાસે એક પ્રવાહીની બોટલ હતી, તો ડેટોલ લખેલું હતું, તેમાં એને 2 ઘૂંટ બી મારી લીધેલા હતા. અને મને લાગ્યું કે ચાલ ખરેખર ભલે જે થવાનું થશે આ દરવાજો તોડી નાખું અને અંદર જઈને આ બેનને બચાવું. પછી મેન મારા ડ્રાઈવરે બંને બળ વાપરીને દરવાજો તોડી નાખેલ અને એ બેનને પાછો ખાતા બચાવી લીધેલ. તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ C24 કલાક. Associate sponsor Fortune Sunflower Oil. Very, very light. Nicotex. We believe you can. Godrej Expert Reach Cream Hair Color. 10 guna aloe vera ki dekhbhal with new Godrej Expert Reach Cream.